કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 4 વિષય સામાન્ય જ્ઞાન. ધોરણ 4 વિષય સામાન્ય જ્ઞાન પાઠ 22 વસ્તુઓના સ્થળ. 11 આપણે 21 પાઠ ભણી ગયા. આજે આપણે આ વિડીયો દરમિયાન ભણીશું 22મો પાઠ, વસ્તુઓના સ્થળ. કઈ વસ્તુ કઈ જગ્યાએ મુકાય, કઈ જગ્યાએ રહે, એ વસ્તુમાં શું મુકાય, કઈ રીતે ઉપયોગ થાય, એ વિશે આપણે આજે અહીં ચિત્ર દરમિયાન સમજીશું. ચલો, અહીં બધા ચિત્રો આપેલા છે, એ વસ્તુ આમાં બાજુના કોષ્ટકમાં કઈ રીતે વપરાય. અહીં આ 1-10 સુધીના ચિત્ર આપેલા છે. ગાડી છે, કપડાં છે, ફૂલો છે, પૈસા છે, પુસ્તકો છે, કેક છે, બેટરી છે, પછી 3 પિન છે, ચિત્ર છે, અને અસામાયિકનું ચિત્ર છે. આ રીતે અહીં ચિત્ર આપેલા છે. ચિત્રો આ બાજુના ચિત્ર સાથે જોડવાના છે. કયા કઈ રીતે ઉપયોગી છે, કઈ જગ્યાએ મુકાય છે, એ ચિત્ર આપણે. 1 નંબર હોય તો 1 નંબરનું ગાડી છે તો ગાડી કઈ જગ્યાએ વપરાય છે, ઘર માટે, તો ઘ. તો 1ને ઘ સાથે, એટલે કે ગાડી તો ઘર, ગાડી તો ઘર. એ જ રીતે આપણે આ પાઠ દરમિયાન સમજીશું. તો ચલો જોઈએ પહેલું ચિત્ર શાનું છે, ગાડીનું. તો ગાડી છે તો આમાં કયા ચિત્ર સાથે એ જોડાશે, તો ગાડી કઈ જગ્યાએ વપરાય છે, ઘરમાં મુકાય છે, ઘર માટે વપરાય છે, તો ગાડી ઘર. તો આપણે એની જવાબમાં લખીશું 1 ઘ, 1 નંબર કરીશું અને ઘ લખીશું, ગાડી ઘર. 2 નંબરનું છે કપડાં. તો આ કપડાં કઈ જગ્યાએ મુકાય, કઈ રીતે ઉપયોગ થાય છે કપડાં મૂકવા માટે, તો કપડાંમાં શું ઉપયોગ કરીશું, ચલો કઈ રીતે, હા કબાટ છે ને, કબાટ તિજોરી જેવું. તો આપણે 2 નંબરને કોની સાથે જોડીશું, જ. કપડાં તો કબાટ, જ. કપડાં તો કબાટ, જ. પછી છે ફૂલો, 3 નંબરનું ચિત્ર ફૂલો. ફૂલોને આ બાજુના કોષ્ટકોમાં, હા ફૂલદાની સાથે જોઈશું, ફૂલ તો ફૂલદાનીમાં મૂકાશે, તો ફૂલ માટે 3માં ઘ. અહીંયા લખ્યું છે 3 નંબર અને ઘ, 3 નંબર અને ઘ. 4 નંબર છે પૈસા. પૈસા ક્યાં મૂકાશે, ચલો જોઈએ પૈસા ક્યાં મૂકાશે. પૈસા પાકીટમાં, પૈસા ક્યાં મૂકાશે, પાકીટમાં. તો 4 નંબરમાં જ, 4 જ. પરીક્ષા દરમિયાન ચિત્ર પૂછાશે, સામે આ ચિત્ર પૂછાશે અને આ રીતે નંબર આપેલા હશે, તો આપણે એ ચિત્રને નંબર સાથે લખવાના. 1 નંબરને આપણે જોઈને ક જોડ્યો, 2 નંબરને આપણે જોયો જ, 3 નંબરને જોયો તો આપણે ઘ, ઘરનો ઘ કર્યો, 4 નંબરમાં પૈસા પાકીટ એટલે કે જ. હવે આગળનું ચિત્ર શું છે, પુસ્તકો. તો પુસ્તકો ક્યાં મૂકીશું, પુસ્તકોને આવા ડ્રોવરમાં, વોર્ડબોર્ડમાં જ મૂકીશું, તો શું કહેવાય, ક. 5 નંબરને કની સાથે જોડીશું, 5 નંબર ક. હવે છે કેક. તો કેક કઈ રીતે બનાવાશે, ઓવનમાં. કેક કેવી રીતે બનાવાય, ઓવનમાં. તો 6 નંબરને 6 છત્રીના 6 સાથે જોડીશું, કેક ઓવન. હવે છે 7 નંબરમાં બેટરી, પાવર. શું કહીએ છીએ આપણે, પાવર કહીએ છીએ બેટરીના, બેટરીના પાવર છે ને, તો પાવરને કોની સાથે જોડીશું, ચ. બેટરી સાથે પાવર શેમાં વપરાય, બેટરીમાં. તો ચ, 7 નંબરને ચ સાથે જોડીશું, 7 ચ. હવે 8 નંબરનો છે પ્લગ, બતાવ્યું છે 3 પિનનું, તો 3 પિનવાળું પ્લગ બતાવ્યું છે, તો એને કોને સાથે જોડીશું, આ કરંટવાળા પ્લગ સાથે જોડીશું, કરંટવાળા પ્લગ સાથે. 8ને ટ, 8 ટ. 9 નંબર છે એક ચિત્ર આપેલું છે, 9 નંબરમાં શું છે, એ ચિત્ર આપેલું છે, તો આ ચિત્રને શેની સાથે જોડીશું, આ ફેમ સાથે. ચિત્ર અહીં ગોઠવી દઈએ એટલે ફોટો ફેમ પૂરી થઈ જાય. તો 9ને જોડીશું ઠ સાથે, 9ને જોડીશું ઠ સાથે. હવે છે આ બધી અલગ અલગ જાતની ટિકિટો, દેખાય છે ને અલગ અલગ જાતની ટિકિટો. તો ટિકિટો ક્યાં ચોંટાડાય, પોસ્ટ કાર્ડ ઉપર અથવા પત્ર ઉપર. તો 10ને જોડીશું ખ, 10ને જોડીશું ખ સાથે. તો આ અહીં પાઠ પૂરો થાય છે. તો આપણે હોમવર્કમાં કઈ રીતે લખીશું વિદ્યાર્થી મિત્રો, તે જોઈએ. હોમવર્કમાં આપણે 1 નંબર કરીશું ઘર, ઘરની સામે તીર કરી અને લખીશું કબાટ. શું લખીશું, ઘર, આ ગાડી બતાવી છે તો એની સામે તીર કરીને શું લખીશું, ઘર. 1 નંબર ગાડી, ઘર. પછી 2 નંબરમાં કપડાં,
तिजोरी कपड़ा तिजोरी अथवा लाकड़ानू कबाट जे लखवू होय। फूलो तो तीर करीने सामे लखीशुं फूलदानी, फूलो फूलदानी। चारमां करीशुं पैसा पाकिट, पैसा तो पाकिट। पुस्तको तो वॉर्ड्रॉप, पुस्तको तो वॉर्ड्रॉप लखीशुं। केक छ નંબરમાં લખીશું કેક તો ઓવન અથવા અવન, કેક ઓવન। સાત નંબરમાં લખીશું પાવર, પાવર તો બેટરી, પાવરની સામે લખીશું બેટરી। પછી આઠ નંબરમાં થ્રી પિન લખીશું, તો આઠ નંબરમાં થ્રી પિન લખીશું તો અહીં લખીશું ઇલેક્ટ્રિકવાળો પ્લગ, આવડશે ને એ રીતે। પછી નવ નંબરમાં લખીશું ફોટો અથવા ચિત્ર, તો એની સામે લખીશું ફોટો ફ્રેમ, એની સામે તીર કરીને લખીશું ફોટો ફ્રેમ। દસ નંબરમાં લખીશું ટિકિટો, દસ નંબરમાં લખીશું ટિકિટો, એની સામે તીર કરીને લખીશું પત્રનું કવર અથવા પોસ્ટ કાર્ડ જે લખવું હોય તે લખીશું। આ રીતે આપણે લખવાના છે, ચિત્રો દોરવાના નથી, માત્ર તેમના નામ લખી સામે સાચો જવાબ લખવાનો છે। પરીક્ષામાં એ રીતે અહીં પૂછાય છે એ રીતે નીચે આવીતા નંબર આપ્યા હશે અને નંબરમાં સાચો આડા અવળા ચિત્ર આપ્યા હશે, સાચો જવાબ અહીં લખવાનો છે। તો આવજો વિદ્યાર્થી મિત્રો।